नमस्कार विद्यार्थी मित्रों, धोरण 9 विषय सामाजिक विज्ञान भाग 4 पाठ 9 मूलभूत हक्कों मूलभूत फरजों अने राज्य नीतिना मार्गदर्शक सिद्धांतों एमां अगाउ आपणे भाग 1, 2, 3 भणी चूक्या छे। हवे भाग 3 में आपणे जोयुं हतुं आपणे केटलीक बंधारणीय जे फरजो छे ते फरजो विशे, तो मित्रो पुनरावर्तन करी लईए। तो आमां बंधारणीय फरजोमां जे फरजो छे, बंधारणनुं पालन करवुं, आपणो राष्ट्रगीत छे, आपणो राष्ट्रध्वज छे, एनो आदर करवो, एनो सन्मान करवुं, स्वातंत्र्य संग्रामना उदार विचारोथी प्रेरणादायी आदर्शोनो एनो प्रमाणीय वर्तवो, देशनी एकता अखंडता अने सार्वभौमत्वनुं रक्षण करवुं, तेनुं समर्थन करवुं, जरूर पड़े त्यारे देश माटे उत्साहभेर एना कार्योमां जोडावुं, आ बधी जे फरजो छे ત્યાં ફરજોને કાનૂની પીઠબળ આપવામાં આવેલું છે। જો એનું પાલન કરવામાં ન આવે તો કેટલીક એવી જે ફરજો છે કે જેને કારણે આપણને સજા પણ થઈ શકે છે, તો નાગરિકો આ ફરજોનું પાલન કરે એના માટે દરેકમાં સભાનતા અને જાગૃતતા ઊભી કરવાનો પ્રયાસ શિક્ષકો દ્વારા કરવામાં આવે, શિક્ષકો એમાં પ્રયત્નશીલ બને। સમાજમાં જે કેટલાક દૂષણો પ્રવર્તે છે, કેટલાક અનિષ્ટો છે, અસ્પૃશ્યતા છે, વેઠ પ્રથા છે, બાળમજૂરી છે, સ્ત્રીઓનું શોષણ થાય છે, એમની જાતીય સતામણી થાય છે, દહેજ પ્રથા છે, ભ્રૂણ હત્યા કરવામાં આવે છે, અંધશ્રદ્ધા, કુરિવાજો, આ જે દૂષણો છે એ સમાજમાંથી સંપૂર્ણપણે નાબૂદ થાય એ જોવાની આપણી દરેક નાગરિકની ફરજ છે। રાષ્ટ્રની ઉત્તરદાયિત્વની જે ભાવના, વિશ્વ બંધુત્વની ભાવના, ન્યાય અને શોષણ વિહીન સમાજની રચના બને એવી દરેક વ્યક્તિમાં લાગણીઓ ઊભી થવી જોઈએ, આનો પ્રચાર અને પ્રસાર પણ કરવો જોઈએ। આમ આપણે મૂળભૂત ફરજની ચર્ચા કરી હતી। મિત્રો, હવે જોઈએ રાજનીતિના માર્ગદર્શક જે સિદ્ધાંતો છે, એ સિદ્ધાંતોમાં એનો સમાવેશ બંધારણના 4 ભાગમાં કરવામાં આવશે। એનો ઉદ્દેશ વર્તમાન અને ભાવિ જે કેન્દ્ર અને રાજ્ય જે સરકારો છે એ રાજ્ય સરકારોને જુદા જુદા નીતિ વિષયક ક્ષેત્રોમાં જ્યારે નીતિઓ ઘડવાની હોય એ સંબંધે માર્ગદર્શન મળી રહે એ માટે રાજ્યનો નીતિ દર્શક સિદ્ધાંત એ બંધારણમાં આપવામાં આવ્યો છે। નીતિ ઘડતરમાં સિદ્ધાંતને કેન્દ્રમાં રાખીને નીતિઓ ઘડવી અને એનો અમલ કરવાની દરેક રાજ્યની ફરજ છે। આ જે સિદ્ધાંત છે એનો સૌથી મહત્વનો ઉદ્દેશ તમામને, એટલે કે દરેકે દરેક વ્યક્તિને રાજકીય, સામાજિક અને આર્થિક ન્યાય મળી શકે એવી સમાજ રચનાની સ્થાપના કરવાનો છે। મિત્રો, રાજનૈતિક માર્ગદર્શક સિદ્ધાંતનો જે ઉદ્દેશ છે એ ઉદ્દેશનો મુખ્ય જે હેતુ છે એ દરેકને રાજકીય, સામાજિક અને આર્થિક ક્ષેત્રે જે સમાજ છે એ સમાજ સ્થાપન થાય। ન્યાયતંત્ર દ્વારા આ સિદ્ધાંતનો અમલ કરવાની બંધારણમાં જોગવાઈ નથી। આ મૂળભૂત સિદ્ધાંત આપણને કાનૂની અધિકારો પ્રાપ્ત, આ મૂળભૂત સિદ્ધાંત છે પણ એનાથી આપણને કોઈ કાનૂની અધિકારો આપણને પ્રાપ્ત થતા નથી।
તે કોઈ પીઠબળ પણ મળતું નથી. આમ છતાં રાજ્યના જ્યારે કાયદાઓ ઘડવામાં આવે છે ત્યારે આ નીતિ વિષય સિદ્ધાંત એ અવશ્ય એમને કામમાં આવે છે અને એ વખતે સંચાલનના પાયામાં છે. કેટલાક હકોનો સમાવેશ બંધારણમાં મૂળભૂત હક તરીકે કરવામાં આવ્યો છે એ તત્કાળ આપી શકાય એવા હતા, પરંતુ બીજા ઘણા બધા હકોનો સમાવેશ રાજ્યની તેના માર્ગદર્શક સિદ્ધાંતમાં કરવામાં આવ્યો છે. જેમ જેમ રાજ્ય વ્યવસ્થા સદ્ધર અને મજબૂત બની જાય તેમ તેમ ભવિષ્યમાં આ હક આપતા જવાનો વિચાર એ બંધારણ સભાનો હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે એનું મહત્વ દર્શાવતા જણાવ્યું કે દેશના શાસન માટે, તો દેશનું શાસન સારી રીતે ચલાવવું હોય તો રાજ્યનો માર્ગદર્શક, રાજ્યનીતિનો માર્ગદર્શક જે સિદ્ધાંત છે એ પાયારૂપ સિદ્ધાંત છે. આપણા બંધારણમાં રાજકીય લોકશાહી સ્થાપવાનો આપણે પ્રયાસ કર્યો છે, પરંતુ સામાજિક અને આર્થિક લોકશાહીની સ્થાપના વિના રાજકીય જે લોકશાહી છે એ અધૂરી છે. આ માર્ગદર્શક સિદ્ધાંતને અલગ અલગ ભાગોમાં, એટલે કે 5 ભાગોમાં અહીંયા વહેંચવામાં આવ્યો છે. આર્થિક નીતિઓ સંદર્ભે સિદ્ધાંત, બીજો છે સામાજિક નીતિઓ સંબંધિત સિદ્ધાંતો, બીજો રાજકીય અને વિદેશ નીતિ વિષયક સિદ્ધાંતો, અને ચોથો શૈક્ષણિક અને સાંસ્કૃતિક નીતિઓ સંબંધિત સિદ્ધાંતો, 5મો છે આરોગ્ય વિષયક નીતિ સંબંધિત સિદ્ધાંતો. અહીંયા 5 રાજ્યની માર્ગદર્શક જે સિદ્ધાંતો છે એ સિદ્ધાંતોની ચર્ચા કરવામાં આવી છે. મિત્રો, આર્થિક નીતિના ઘડતરમાં આવા મહત્વના સિદ્ધાંતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આર્થિક નીતિના સિદ્ધાંતમાં આપણે જોઈએ તો એમાં પહેલું તો સૌ નાગરિકનું મહત્તમ કલ્યાણ અને શ્રેય સદાય, એટલે કે દરેક નાગરિકનું કલ્યાણ થાય અને એનું શ્રેય એટલે કે એનું સારું થાય એ સમાજ, એ રીતે સમાજમાં ભૌતિક સાધનોની માલિકી અને અંકુશનું વિચાર કરો. દરેકે દરેક વ્યક્તિ જે આપણા દેશમાં જે ભૌતિક સંસાધનો છે એ સંસાધનોને વહેંચણી એવી રીતે કરવામાં આવે કે સમાજના દરેકે દરેક નાગરિકને નું કલ્યાણ થાય અને એનું હિત સદાય. સંપત્તિ અને ઉત્પાદનના સાધનોનું કોઈ ચોક્કસ સમૂહ કે વર્ગમાં કેન્દ્રીકરણ ન થાય એવી અર્થવ્યવસ્થા રચવા રાજ્ય પ્રયાસ કરે. મિત્રો, આજે જોઈએ છે સમાજમાં આપણે કે કેવી રીતે સંપત્તિ અને ઉત્પાદનના જે સાધનો છે તો એ સાધનો ફક્ત ઉદ્યોગપતિઓ કે એવા લોકોના, મોટા લોકોના હાથમાં ચાલી ગયો છે. ધન સંપત્તિ રૂપિયો જે છે એ ધનાઢ્ય લોકોની પાસે જ પડ્યો છે, જ્યારે આમ જે વર્ગ છે એ ગરીબીમાં પડ્યા છે. આવું ન થાય એ માટે સંપત્તિના અને ઉત્પાદનનો જે સાધનો છે એ ચોક્કસ સમૂહમાં ન વહેંચાય, એનું કેટલાક અમુક વર્ગોમાં જ વિકેન્દ્રીકરણ ન થાય એવી અર્થવ્યવસ્થા રચવા માટે આપણા બંધારણમાં આ સિદ્ધાંત મૂકવામાં આવેલો છે. આ સિવાય છે કે દરેક સમાજમાં કામ કરતી દરેક વ્યક્તિ, જ્યારે એ સ્ત્રી હોય કે પુરુષ, એને સમાન વેતન મેળવવાનો પણ અધિકાર છે અને એવો વેતન મળે એવા પ્રયાસો રાજ્ય સરકાર કરશે. કામના સ્થળે તમામ કામદારોનું આરોગ્ય જળવાઈ રહે અને માનવીય પરિસ્થિતિ ઊભી થાય એનું સર્જન કરવું, સ્ત્રી પુરુષો અને બાળકોનું આરોગ્ય પથડે નહીં, મજબૂરીને કારણે એવા કામધંધા કે બિન આરોગ્ય સ્થળોએ જોખમી કાર્યો ન કરવા પડે. પાંચમું છે ઔદ્યોગિક એકમોમાં જે સંચાલન છે એમાં કામદારોની સહભાગી માટે રાજ્ય સરકાર પ્રયાસ કરશે. બાળકોની જે આર્થિક લાચારી છે એ આર્થિક લાચારીને કારણે કોઈ તેમનું શોષણ ન કરે
गौरवप्रद स्थिति में विकास थे जरूरी तक मे सवलतोंप्रद राज्य एवं पगला भरश प्रसूति समय स्त्रीओं ने रजा को आपने राहत पूरी पड़े कामदारों ने वीमो आप बोनस मे प्रसूति रजा दारो है ग्रेज्युटी से आ वगैरह कायदाओं मानवीय धोरण मे ये घड़ेला है कृषि और पशुपालकों आधुनिक और वैज्ञानिक रीते विकास थाय व्यवस्थापन राज्य सरकार कर गाय से वसेड़ाओं से दुधाड़ा प्राणियों बारवाग ढोरों ने ओलादों की जाड़वनी बड़द गधेड़ा गावनी कतल अटकवा प्रयास राज्य सरकार कर राज्य में सौ ने सामन न्याय की तक मे आर्थिक असमर्थता के जरूरतमंद नागरिक ने न्याय मिलने की तक इनकार कर न आए मफत और कानूनी सलाह मे तो राज्य प्रबंध करे एवं कायदा कर बीजों सामाजिक नीति संबंधी सिद्धांतों से एम अनुसूचित जाति अनुसूचित जनजाति वंचित समूह समाज नबला वर्गो ए शैक्षणिक आर्थिक हितों उत्कर्ष मे राज्य विशेष प्रयासों ने काळजीपूर्वक करते एवं सामाजिक अन्याय और शोषण सामने रक्षण हो मित्रों अनुसूचित जाति अनुसूचित जनजाति के वंचित जाति से ये वंचित जातियों विकास माटे सरकार द्वारा प्रयत्न करवामां आवशे एमने जो शोषण थाय के अन्य जाय तो एने एमां एनी सामे एमनुं रक्षण करशे भारत में रहता तमाम नागरिकों माटे सिविल समान दीवानी कायदो एटले यूनिफॉर्म सिविल कोड नामनुं व्यवस्था संचालन करी सौने न्याय मळी रहे एवो राज्य प्रयत्न करशे लग्न विच्छेद छे भरण पोषण छे सगीरो छे दत्तक विधान से वश्यत से आ दरेक में एक सरखो दीवा कायदो कर न्याय की दिशा में सरकार पगला भरसे राज्य में सौ नागरिकों ने काम करने हक प्राप्त है वृद्धावस्था के मानकी प्रसंगे विना वाके वेठवी पड़ती जो तंगी है शिक्षण और जाहिर स्वास्थ्य प्राप्त है ये सरकार द्वारा अलग जोगवाई असरकारक जोगवाई कर तीजो राज्य विदेश नीति सिद्धांतों एम गामडाओमां ग्राम पंचायतों उभी करवामां आवशे अने स्वराजना एकम तरीके कार्य करी शके एना माटे आर्थिक सहाय पण चूकवामां आवशे राज्य सेवामां न्यायतंत्र कारोबारीथी अलग अने स्वतंत्र पगला भरशे जेथी न्यायाधीशो निष्पक्ष निडर अने निर्भीक रीते न्याय आपी शके आंतरराष्ट्रीय सलामती माटे उन्नति माटे राष्ट्रो वच्चे न्याय अने मानवतापूर्वकना संबंधो जाळवा माटे आंतरराष्ट्रीय कायदाओ अने संधिने लगती फरजो प्रत्ये आदर वधारो आंतरराष्ट्रीय जे मतभेदों से अने तकरारी प्रश्नों लवाद द्वारा शांतिमय निराकरण लावाना प्रयत्नों पण सरकार द्वारा करवामां आवशे शैक्षणिक अने सांस्कृतिक नीति संबंधे एटले के 14 वर्ष सुधीनी जे उमरना बाळकों से ए बाळकोने तमाम बाळकोने बंधारणना आरंभ थयाना 10 वर्षनी अंदर मफत अने फरजियात शिक्षण प्राप्त ए माटे राज्य प्रयास करशे हवे 2009 थी आ मूलभूत हक बन्यो छे राष्ट्रीय महत्व तरीके जाहिर करेला केटला कलात्मक अने ऐतिहासिक महत्व धरावता छे स्थळो छे कलाकृतिओ छे इमारतो पदार्थोनुं यथाप्रसंग लूटफाट बगाड़ विकृति स्थळांतर निकाल के तेनो नाश थतो अटकावो अने रक्षण करवानी राज्यनी फरज रहेशे आम राष्ट्रना सांस्कृतिक ऐतिहासिक वारसानो योग्य जतन थाय ए पण जोवानो एमा उद्देश समायेलो छे आरोग्य विषयक जे नीतिओ संबंधी सिद्धांतो आपणा बंधारणमां आપવામાં આવેલા છે એ આરોગ્ય વિષયક નીતિઓ સંબંધી સિદ્ધાંતોમાં લોકોનું જે આરોગ્ય અને પોષણનું જે સ્તર છે એ સ્તર સુધરે એ માટે રાજ્ય સરકાર દ્વારા પ્રયાસ કરવામાં આવે જાહેર આરોગ્ય જનસુખાકારી વધારવી અને આ માટે રાજ્ય પોતાની પ્રાથમિક ફરજો ગણાશે આરોગ્ય માટે હાનિકારક કેફી પદાર્થો પીણા નશાયુક્ત માદક દ્રવ્યો વગેરે પર રાજ્ય પ્રતિબંધ મૂકવાનો પ્રયાસ કરશે ઔષધીય હેતુ સિવાયના જે માદક પીણા છે ડ્રગ્સ છે અચાનક કેટલા નશાયુક્ત પદાર્થો છે આ પદાર્થો પર રાજ્ય પ્રતિબંધ મૂકશે આ સિવાય
देश नो जे पर्यावरण से ए पर्यावरण नो रक्षण थाय एमा सुधारा थाय ए माटे राज्य प्रयास करे देश ना जंगलो अने वन्य सृष्टि ना रक्षण माटे पण राज्य प्रयास करशे। कामदारों ने कामना स्थले योग्य आरोग्यप्रद वातावरण मळे नवराष्ट्रनी पळोमां सामाजिक अने सांस्कृतिक विकास करवानी पूरी तक मळे मानसिक तंदुरस्ती बक्षवा माटे एमने मनोरंजननी सुविधा मळी रहे एवा प्रयत्नो पण करवानो जणावामां आवे छे। मित्रो आम राजनीतिना जे मार्गदर्शक सिद्धांतोनो हेतु एक एवी समाज व्यवस्था अने राज्य व्यवस्था उभी करवानो छे जेमां शक्य होय तेटलुं સત્તાનું વિકેન્દ્રીકરણ થાય, ધાર્મિક અને જ્ઞાતિ આધારિત ભેદભાવ રહિતની સમાજ રચનાનું સમતાપૂર્ણ શોષણ મુક્ત અને કલ્યાણલક્ષી સમાજ વ્યવસ્થા અને અર્થવ્યવસ્થા સ્થાપવાનો આ સિદ્ધાંતોનો ઉદ્દેશ છે। અર્થાત સામાજિક લોકશાહી અને આર્થિક લોકશાહી સ્થાપવાનો છે, સામાજિક સલામતી દ્વારા સમાજના જે નબળા વર્ગો છે એ નબળા વર્ગોનો ઉત્કર્ષ કરવા માટે વિવિધ કલ્યાણકારી જે યોજનાઓ છે જે સરકાર દ્વારા સમયાંતરે બહાર પાડવામાં આવે છે। લોકશાહી એ કેવળ રાજકીય ક્ષેત્રની પૂરતી ન રહે પણ સામાજિક અને આર્થિક ક્ષેત્રે પણ એનો વિસ્તાર થાય જેના થકી શોષણ અને અન્યાયનું સમતામૂલક ન્યાય જે સમાજ વ્યવસ્થા છે એ સમાજ વ્યવસ્થા સ્થાપવાનું જે સ્વપ્ન સાકાર કરવાની જવાબદારી છે એ જવાબદારી રાજ્ય સરકાર ઉપર સોંપવામાં આવે છે, એમના શિરે મૂકવામાં આવે છે। મૂળભૂત હકો એ રાજ્યની સત્તાને થોડી મર્યાદિત કરી દે છે, જ્યારે રાજનીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે એ સિદ્ધાંતો એ રાજ્યને સત્તા વધારે આપે છે, મૂળભૂત હક્કો રાજકીય લોકશાહી સ્થાપે છે, જ્યારે સિદ્ધાંતો એ સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપવાનો ધ્યેય રહે છે। એમની વચ્ચે કોઈ વિરોધ નથી અને બધા એકબીજાના પૂરક છે। આ મિત્રો અહીંયા આપણે સામાજિક નીતિ વિષય સિદ્ધાંતોની ચર્ચા કરી, અહીંયા આપણું પ્રકરણ પૂરું થાય છે। સ્વાધીના જે પ્રશ્નો છે એ પ્રશ્નો તમે તમારી નોટમાં ઉતારી રહો, ફરીથી જ્યારે આવો શાળામાં તમારે આવવાનું થશે ત્યારે તમારે નોટ અહીંયા જમા કરાવવાની રહેશે, પાઠ વાંચો, સ્વાધીના પ્રશ્નો તૈયાર કરો।